હલવો. બટેટાના શીરા માટે મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સમાં બટેટા, ઘી, ખાંડ, કાજુ, બદામ, કિસમિસ. સૌપ્રથમ કઢાઈમાં ઘી ગરમ કરવા મૂકશું. ઘી ગરમ થાય એટલે તેમાં આપણે કાજુ, બદામ અને કિસમિસને ઘીમાં સાતળશું. આપણા કાજુ, બદામ ને કિસમિસ સતળાઈ ગયા છે, તેને બહાર કાઢી લઈશું. કાજુ, બદામ, કિસમિસ સતળાઈને તૈયાર થઈ ગયા છે. બાફેલા બટેટાની છાલ ઉતારી અને તેને સ્મેશ કરી નાખો. કઢાઈમાં ઘી ગરમ કરવા મૂકી દો. ઘી ગરમ થાય એટલે તેમાં બટેટાનો માવો એડ કરી દો. મીડિયમ આંચ પર ઘીમાં બટેટાના માવાને શેકો. જનરલી કોઈ પણ પ્રકારના લોટને શેકતા વાર લાગતી નથી, પણ બટેટાના માવાને શેકતા થોડીક વધારે વાર લાગે છે. હવે આ આપણો બટેટાનો માવો એકદમ શેકાઈ ગયો છે, દાણાદાર જેવો થઈ ગયો છે. કલર પણ થોડોક પકડાણો છે. દાણેદાર એકદમ થઈ ગયો છે. તેમાં હવે આપણે પાણી એડ કરશું. ધીરે ધીરે પાણી એડ કરતા જાઓ અને માવાને મિક્સ કરતા જાઓ. કે તેનેથી થોડુંક જ ઓછું ઘીની જરૂર પડશે. બટેટાના માપ અને સાઈઝ પ્રમાણે ઘીની રિક્વાયરમેન્ટ રહેશે. ધીમો કરી નાખવાનો છે પાણી એડ કરતી વખતે. હવે આમાં આપણે ખાંડ ઉમેરી દઈશું. અને તેને સરખી રીતે મિક્સ કરશું. એકદમ ક્લીન થઈ જાય છે કઢાઈ આપણી, અને ઘી પણ થોડુંક છૂટું પડ્યું છે. એટલે આપણો બટેટાનો હલવો કે બટેટાનો શીરો તૈયાર થઈ ગયો છે. તમે જેટલું પાણી જરૂરિયાત મુજબ ઓછું નાખશો અને આખી ખાંડને બદલે દળેલી ખાંડનો ઉપયોગ કરશો તેમ જલ્દી બનશે.
બટેટાનું હલવો કે શીરો તૈયાર છે. તેને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. આને શેકેલા નટ્સથી ગાર્નિશ કરીશું. Never break, always fight, never quit, do it right, play the game, win it life, have no shame, there's no time, feel the pain, live the grind, I could change, in my mind, pick a lane, commit and climb, the only way